આવી ગયા છે નવો વ્લોગ ને કેટલા દી પછી આપણે નવો વ્લોગ લઈ આવ્યા અને અત્યારે છે ધૈર્યભાઈ નો બર્થડે છે અને આપણે જે બધા આવી ગયા દોસ્તારભાઈ ની હાઈટ થઈ છે એટલે ગાઈસ હા તો ધૈર્યભાઈ નો બર્થડે છે અને અત્યારે ધૈર્યભાઈ ને આપણે બોલાવીએ ધૈર્યભાઈ ને બોલાવી લઈએ હાલો ધૈર્યભાઈ આવતા રહ્યો આ તો શું કે મિત્રો આજે મારો બર્થડે છે એટલે બધા દોસ્તારો આવ્યા બધા દોસ્તારો છે ઈ ઘરે જાવ ને બધા દોસ્તારો હે ને મારો બર્થડે ઉજવો હા ગાઈસ તમે આવતા રહ્યો ગાઈસ હા તો ધૈર્યભાઈ ની ઈચ્છા છે કે તમે લોકો પણ અહીંયા ધૈર્યભાઈ નો બર્થડે ઉજવવા પહોંચી જાઓ બર્થડે સેલિબ્રેશન થઈ ગયું જમવા જાય છે હા ગાઈસ હવે જમવા નીકળી બર્થડે સેલિબ્રેશન થઈ ગયું જાય ઉપાડ્યો છે બર્થડે બોય ને પાર્ટી પાર્ટી કહી દે પાર્ટી પાર્ટી હા કલા જા દેવાભાઈ નથી રમવું ઈ કે આપડા વિડિયો અપલોડ કરું છું મારો એટલે હેપી બર્થડે આપડા રૂપડા ભાઈ આવી ગયા દેહભાઈ રૂપડા હા રૂપડા રૂપડા ના રૂપડા મસ્ત છે જોઈ શકો છો ભાઈ પંખો બંધ ધૈર્યભાઈ નો દીકુ બને ગમ્યું હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરીને લાલ ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં જો આર્યા ધૈર્ય ફોટો પર લાલો ફોટો જોઈ શકો છો ગાઈસ ભાઈ કેક કાપે હેપી બર્થડે ધૈર્યભાઈ હેપી બર્થડે ટુ યુ ફૂલ ફેમિલી ધૈર્યભાઈ નો દીકુ બર્થડે ને બહેન આવી ગયા છે જમવા તમે જોઈ શકો છો દુકાનનું નામ છે મહાદેવ મોમોઝ એન્ડ ચાઇનીઝ મસ્ત દુકાન છે હા તો ગાઈસ હવે આવી ગયા છે બર્થડે ઉજવીને મોમોઝ એન્ડ ચાઇનીઝ ખાવા આવી ગયા છે મિત્રો તો તમને આગળ બતાવીએ હા તો એક જગ્યાએ મોમોઝ મળે છે અને એકદમ સારા સારી ક્વોલિટીના જેનું નામ છે મહાદેવ મોમોઝ એન્ડ ચાઇનીઝ તો ગાઈસ આવી ગયા સરદાર પાર્ક દસાઈવાડી જુનાગઢ રોડ જેતપુર માં તમને મળી જશે ગાઈસ આવી ગયા છે તમને આ દુકાન ગમી હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો લાલ ઘંટી દબાવવાનું ભૂલતા મસ્ત વ્લોગ બનો હા તો ગાઈસ આવી ગયા છે મોમોઝ ખાવા મોમોઝ ખાઈને પછી પાછા મળી જાય બોલો ખરા દેવરાજભાઈ બોલો મને ભાઈ એક એક કપડામાં હું કામ જતા હોય તમે તો કઈ 10 કપડા ના પહેરીને આવવાના અરે મારો જલવો જ છે ખબર આ જે આપડા રાહુલ કાકા બર્થડે ઉજવાઈ ગયો એમ ને હા બર્થડે ઉજવાઈ ગયો હવે આપણે મોમોસ ને ખાવા આવ્યા મોમોઝ ખાઈ લે બરોબર તો અંબે આ બંને અહીંયા બેઠા છે ને દેવરાજભાઈ અને હું અહીંયા બેઠા છીએ આજે અવધ સોસ રાખી રહ્યો છે મિત્રો તમે જોઈ શકો છો ચાઇનીઝ બહુ મસ્ત છે મિત્રો તમને ગમે તો લાઈક કરજો જોઈ લો ચાઇનીઝ આવી ગયો રૂપડા બીજી ચાઇનીઝ બેન આ અમારા કાકુ કાકુ આનો છોકરાનો બર્થડે છે આ એનો છોકરો છે આ ઓલી બચ્ચા બાલટી ઓલી સાઈડ બેઠી છે ઈ ખાય છે હું ખાઈ તમને દેખાડું બર્થડે બોય ઓલી સાઈડ બેઠો છે જોઈ લો જો કેવી રીતે ખાય છે આ બર્થડે બોય જો બર્થડે બોય જોઈ સામે જો બર્થડે બોય કેવી રીતે ખાય છે જોઈ લ્યો આમ જોઈ શકો છો આ કેટલામી પ્લેટ છે આપણી ત્રીજી પ્લેટ છે આ ભેળ છે અને એક મોમોઝ ની ખાલી કરી આ ભાઈ અને આ નકરા પાણી પીધા પીછો છે બાજુમાં બેઠો અને હું અહીંયા બેઠો છું જોઈ લો શકો તમે મોડું દેખાય છે ને મારું તો વાંધો નહીં કાંઈ વાંધો નહીં ગાઈસ હવે હું બોલવાનું તમારા અવાજ ભાઈ ખાવું છે ભાઈ તમારે શું પીવાનું હવે જમવું છે ભૂખ લાગી પીવાનું શું છે પીવાનું પાણી છે અને દારૂ છે અને હા ભાઈ તમારે શું પીવાનું આપણે કઈ પીવાનું નથી આપણે સાદી રીતે પાણી પીવાનું વધી તો વધી સોડા પીવાની બાકી કઈ કરવાનું નથી હવે તું પાણી કાઢવાનું બંધ કરીને વિડીયો ને કર બંધ કાંઈ વાંધો નહીં ગાઈસ હવે ખાઈ લઈ પછી હવે ઘરે જઈને મળી હવે હા તો મિત્રો આપણા આ શું કહેવા માંગે સુપડા બોલ બોલો મિત્રો હવે નાસ્તો થઈ ગયો છે એટલે અમે ઘરે જઈ રહ્યા છીએ તો ઘરે જઈને દેકુભાઈ ભરવાનો પણ બાકી છે તે બધું પણ તમને બતાવું હા તો દેકુભાઈ હા તો ઘરે જઈને ભરશી તમને એટલે એ ભૂલતા નહીં તમને એમ કે બચી ગયા ભાઈ બર્થડે માં ભાઈ ને ભરી મૂક્યા છે જીમો ગાઈસ Always dream. Siapa?
જો મિત્રો આ લોકો બર્થડે બોયને ભરી રહ્યા છે. જો બર્થડે બોય ખારો થયો. અમારી માથે રિબિન નાખી. બર્થડે બોય આટલી બધી રિબિન નાખી છે ગાઈસ. લાઈક કરો. જો હર્ષિલ ઠક્કર લેમ્પ ચડાવતા દેખાઈ રહ્યો છે. દેવરાજભાઈ ચડ્યા. દેવરાજભાઈ ગાંડું રેમો. આનો હમણાં લેમ્પ ચાલુ કરી. હા તો આ રહ્યા આપણા દેકુભાઈ બર્થડે સેલિબ્રેશન થઈ ગયો. તો શું કહેવા માંગો છો દેકુભાઈ? દેકુભાઈને ગાય બર્થડે સેલિબ્રેશન કરી નાખું છે. હર્ષિલભાઈની આંખ ગમે તો લાઈક કરજો. શું કહેવા માંગે છે? મિત્રો આ બર્થડે પૂરો થઈ ગયો. પહેલા ઝડપથી હા તો હવે વિડીયો ને એન્ડ નું તો બોલી દે. તો વિડિયો એન્ડ કરને લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. હા તો આજે આપણે બધાને કહીએ એક વાર બોલે લાઈક અને સબસ્ક્રાઇબ. બોલો દેવરાજભાઈ. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારી આ ચેનલ ને હે ને સપોર્ટ આપ્યા રાખજો તમે બધા. હા તો તમે ગાઈસ રિબિન વીણવું પડે. પછી બોલો બગાડે તો હું કરું. લાઈક શેર આ ભાઈ તો બોલી દો. લાઈક સબસ્ક્રાઇબ કરો અને અમારા ચેનલ ને જય શ્રી રામ. લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આ વિડિયો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા તો કાંઈ તમે આ બ્લોગનો એન્ડ કરી અને દેકુભાઈનો બર્થડે ને આ તમને સેલિબ્રેશન ગમે તો લાઈક શેર